ત્યારે 365 દાડામાં માણસનો હિસાબ થાય દિવાળીના દિવસે. માણસનો હિસાબ થાય દિવાળીના દિવસે અને મારી ગોવામાં દાંડી દીપોનો હિસાબ થાય કાળી 14ના દિવસે. ત્યારે આવતા વર્ષમાં શું બનશે અને રાજા રજવાડું જતું રહ્યું પણ કોણ રાજા બનશે અને એની કદાચ આગમવાણી ભક્તિ હોય અને એવી દીપોની ફરમાઈશ હોય અને દુનિયાની અંદર જગ જાહેર હોય એમાં કોઈ ખોટ નહીં, કોઈ ખોમી નહીં અને કોઈ ભૂલચૂક જેવી વાત નહીં. પણ મારી ગોવા માતાની પરંપરા એસિડ પીનારી મારી જોગમાયા દીપોનો જ્યારે હંગાત હોય એસિડ પીને ધૂણવા બેઠી, એસિડ પીને ધૂણવા બેઠી રે મારે ઢોટ દીપો